हेलो फ्रेंड्स, आपणे 2.3 पहली बीजी अने त्रीजी पेढीना कॉम्प्युटर्स विशे जानकारी मेळवी। त्यारबाद 2.4 એટલે ચોથી પેઢીના કોમ્પ્યુટર્સ વિશે જાણકારી મેળવશું। તો તેનો સમયગાળો ઈસવીસન 1980 થી 1989 સુધીનો હતો। ટેકનોલોજી કઈ યુઝ થઈ હતી? તો કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, બરાબર, આ નામની VLSI નામની ટેકનોલોજીનો ઉપયોગ થયો હતો। તેની વિગતવાર સમજૂતી મેળવીએ તો ઈસવીસન 1969માં ટે હોફે VLSI ટેકનોલોજી હેઠળ એક નાનકડી ચિપ ઉપર અનેક ઘટકો લગાવીને માઇક્રોપ્રોસેસર ચિપની શોધ કરી હતી। માઇક્રોપ્રોસેસર ચિપ એ કોમ્પ્યુટરના મગજ તરીકે કાર્ય કરે છે, જેને કાર્ય કરવા માટે સૂચનાઓનો સમૂહ એટલે કે પ્રોગ્રામની જરૂર પડે છે, બરાબર। ત્યારબાદ જોઈએ, હાલમાં ડેસ્કટોપ, લેપટોપ, પામટોપ અને મેઇન ફ્રેમ અને સુપર કોમ્પ્યુટર્સમાં માઇક્રોપ્રોસેસર ચિપનો ઉપયોગ કરવામાં આવે છે। માઇક્રોપ્રોસેસર ચિપ એટલે એક નાનકડી એવી ચિપ જેવી જોવા મળે છે। ચોથી પેઢીના કોમ્પ્યુટર્સને અંગત કોમ્પ્યુટર એટલે કે પર્સનલ કોમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં માઇક્રોપ્રોસેસર ચિપનો ઉપયોગ કરવામાં આવે છે। આ પ્રકારના કોમ્પ્યુટર્સનો ઉપયોગ હવામાનની આગાહી, શેરબજારના વિશ્લેષણ અને જટિલ કામગીરી કરવા માટે થવા લાગ્યો હતો। એટલે કે જે માઇક્રોપ્રોસેસરવાળા જે કોમ્પ્યુટર્સ હતા તેનો ઉપયોગ અલગ અલગ પ્રકારની એટલે કે હવામાનની આગાહી માટે, શેરબજારના વિશ્લેષણ માટે અને જટિલ કોઈ બી કામગીરી કરવી હોય તેમાં તેનો ઉપયોગ થવા લાગ્યો હતો। આ સમયગાળા દરમિયાન અનેક કોમ્પ્યુટરને એકબીજાની સાથે જોડતી કોમ્પ્યુટર નેટવર્ક ટેકનોલોજી પ્રચલિત બની હતી, બરાબર। આ સમયગાળા એટલે કે 1980 થી 1989 સુધીના સમયગાળા દરમિયાન કોમ્પ્યુટર્સ એકબીજા સાથે જોડાઈ શકે તેવા કોમ્પ્યુટર્સ નેટવર્કની ટેકનોલોજી પ્રચલિત બની હતી। હાલમાં મોટે ભાગે આપણે ચોથી પેઢીના કોમ્પ્યુટર્સનો જ ઉપયોગ કરીએ છીએ, એટલે કે અત્યારે જે આપણે કોમ્પ્યુટર્સ ઉપયોગ કરીએ છીએ, બરાબર, લેપટોપ ઉપયોગ કરીએ છીએ, પામટોપ ઉપયોગ કરીએ છીએ, એ ચોથી પેઢીના કોમ્પ્યુટર્સ તરીકે ઓળખવામાં આવે છે। હવે તેની લાક્ષણિકતાઓ જોઈએ તો કોમ્પ્યુટર અતિશય ઝડપી બન્યા છે, યુઝર ફ્રેન્ડલી બન્યા છે, કાર્યક્ષમતામાં અનેક ગણો વધારો થયો છે, જાળવણી ખર્ચ ઘટ્યો છે, કદમાં નાના બન્યા છે, અંગત કાર્ય માટે વધુ પ્રચલિત વપરાશ વધ્યો છે અને વધુ ભરોસાપાત્ર બન્યા છે, બરાબર। આ તેની લાક્ષણિકતાઓ છે। હવે તેના ઉદાહરણ જોઈએ તો કે IBM PC, એપલ II, CRA, CRE શ્રેણીના સુપર કોમ્પ્યુટર્સ વગેરે, આ બધા તેના કોમ્પ્યુટર્સના ઉદાહરણો છે, બરાબર। અત્યારે જે આપણે કોમ્પ્યુટર્સ બધા ઉપયોગ કરીએ છીએ તે ચોથી પેઢીના કોમ્પ્યુટર્સ છે, બરાબર। વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, બરાબર, તમે ફોટામાં જોઈ શકો છો તો કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન અને એપલ II, બરાબર, એપલ II એટલે કે એપલ કંપનીના કોમ્પ્યુટર્સ અને વેરી લાર્જ સ્કેલના બંને ફોટા તમે જોઈ શકો છો, બરાબર। એટલે કે VLSI ચિપ જે મેં તમને વાત કરી, આમાં જે સમજાવ્યું છે તેના ચિપનો ફોટો અને એપલ IIનું કોમ્પ્યુટર તમને ફોટામાં જોવા મળે છે। ત્યારબાદ જોઈએ 2.5 પાંચમી પેઢીના કોમ્પ્યુટર્સ, બરાબર। હવે પાંચમી પેઢીના કોમ્પ્યુટર્સનો સમયગાળો શું હતો? તો ઈસવીસન 1989 થી આજ સુધી, બરાબર। હવે પાંચમી પેઢીના કોમ્પ્યુટર્સ છે તો કે 1989 થી અત્યાર સુધીના, એટલે હવે તેની ટેકનોલોજી કઈ યુઝ થતી હતી? તો કે કૃત્રિમ બુદ્ધિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ। હવે તેની વિગતવાર આપણે સમજૂતી મેળવીએ તો આ પેઢીના કોમ્પ્યુટર્સમાં કૃત્રિમ બુદ્ધિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો। આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે AI, બરાબર।
હાલમાં સંશોધનકારો પાંચમી પેઢીના કોમ્પ્યુટર્સની ડિવાઇસ અને વિકાસ કરવામાં આવ્યો હતો. આ પેઢીના કોમ્પ્યુટર્સ આપમેળે સમજી વિચારી અને આપમેળે યોગ્ય નિર્ણય લઈ શકે તે પ્રકારના ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આપમેળે એટલે એની મેળેમેળે કામ ન કરે, પણ આપણે માનો કે કોઈ બી પ્રકારનું ફંક્શન આપણે સિલેક્ટ કર્યું અને એમાં આપણે અંદર શું પ્રોસેસ કરવી, ટેકનિકલ રીતે આપણે શું પ્રોસેસ કરવી તે વિશે આપણને જાણકારી ન હોય, તેની માટે તે લોકોએ શું કર્યું તો કે તે આપમેળે નિર્ણય લઈને એ પ્રોસેસ આગળ વધારે છે. બરાબર, આવી ટેકનોલોજીનો વિકાસ કર્યો હતો. આધુનિક રોબોટમાં કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બરાબર, હવે આધુનિક રોબોટમાં કૃત્રિમ બુદ્ધિ એટલે કે એઆઈ પોતાની રીતે ઇન્ટેલિજન્સ એટલે કે પોતાની બુદ્ધિથી તે કામ કરી શકે તેવા રોબોટનો વિકાસ થઈ રહ્યો છે. તેમાં પ્રોગ્રામર વિના સમસ્યાનો ઉકેલ મેળવી શકે તે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. એટલે કે જે પ્રોગ્રામર હોય કોઈ બી પ્રકારની સમસ્યા આવે તો તેનો ઉકેલ કરી શકે અને તે આગળ કામગીરી વધારી શકે. બરાબર, તેવી પ્રક્રિયા કરવામાં આવી રહી છે. હાલમાં આ પેઢીના કોમ્પ્યુટર્સમાં અવનવા ફેરફાર કરીને તેનો વિકાસ કરવામાં આવ્યો છે. એટલે કે હાલમાં અત્યારે જે આ પેઢીના કોમ્પ્યુટર્સ છે તેમાં અવારનવાર અલગ અલગ પ્રકારના ફેરફાર કરવા કરીને તેનો વિકાસ કરવામાં આવ્યો છે. હવે તેની લાક્ષણિકતા જોઈએ તો તે અગાઉની તમામ પેઢીના કોમ્પ્યુટર્સ કરતાં અનેક ગણી ઝડપ ધરાવે છે. બરાબર, જે અગાઉની જે પેઢીઓ હતી આગળની જે આપણે જે પહેલાં વિડીયોમાં જોઈ અને અત્યારના જે વિડીયોમાં જોઈ તે પ્રમાણમાં અનેક ગણી ઝડપ ધરાવે છે. બરાબર, તે સુહવાય છે. બરાબર, સુહવાય એટલે કે તમે વ્યવસ્થિત વાપરી શકો છો. તેમાં આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે, તેમાં આબેહૂબ વાતાવરણ શક્ય છે, તે આપમેળે સમજી વિચારીને નિર્ણય લઈ શકે છે, તે કુદરતી ભાષા સમજી શકે છે, આપણે તેની સાથે વાતચીત કરી શકશું. એટલે કે આ બધા જે છે એ ઇન ફ્યુચરના પ્લાનિંગ છે. બરાબર છે, આ અત્યારે આપણા ઇન્ડિયામાં ક્યાંય જ ઉપયોગ થતા નથી, આઉટ ઓફ ઇન્ડિયામાં આ બધી વસ્તુઓ ઉપયોગ થાય છે. બરાબર, આપમેળે સમજી શકે છે, તે વિચારી શકે છે, કુદરતી ભાષા પણ સમજી શકે છે, એ બધી આપણે હજી ઇન્ડિયામાં પ્રચલિત થઈ નથી અને તેનો વિકાસ થયો નથી. પરંતુ આ બધું આઉટ ઓફ ઇન્ડિયામાં જે મોટા મોટા સાયન્ટિસ્ટો છે તે આ વસ્તુનો વિકાસ કરે છે, તે ખૂબ જ ઝડપીથી કામ કરી શકે, તેની માટે તે કાર્ય કરે છે. બરાબર, કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ કરી શકે છે. એટલે અત્યારે આ જે પાંચમી પેઢી છે આપમેળે જે ઓટોમેટિક ચાલી શકે છે, બરાબર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી, એ અત્યારે આપણા ઇન્ડિયામાં ઉપલબ્ધ નથી. પરંતુ તમારે જોવું હોય તો તમે યુટ્યુબ ઉપર સર્ચ કરી આર્ટિફિશિયલ કોમ્પ્યુટર્સ કરીને સર્ચ કરશો તો તમને ઘણા બધા વિડીયોઝ જોવા મળશે. ઉદાહરણ તરીકે આઈબીએમ વેટસન, આઈબીએમ નોટબુક, પેન્ટમ પીસી, પરમ 1000 સુપર કોમ્પ્યુટર વગેરે. હવે નીચે ફોટામાં જોઈ શકો છો તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટ, બરાબર, બંને ફોટા તમે જોવો છો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે પોતાની રીતે કામ કરી શકે તેવું એઆઈ, અને રોબોટ એટલે કે રોબોટ પોતાની બુદ્ધિથી કોમ્પ્યુટર્સ ઉપર કામ કરી શકે. આ સાથે આપણે કોમ્પ્યુટરની કેટલી પેઢીઓ હતી તેની વિશે જાણકારી મેળવી. બરાબર, પહેલી પેઢીથી પાંચમી પેઢી સુધી આપણે સમજ્યા. હવે આના પછીના વિડીયોમાં આપણે પાર્ટ 3 શરૂ કરીશું.